3.4 નો છઠ્ઠા નંબરનો કાટકોણ ત્રિકોણ ABC માં કાટખૂણાની સામેની બાજુનું મધ્યબિંદુ O છે. શિરોબિંદુ ABC થી બિંદુ O કેવી રીતે સમાન અંતરે છે તે સમજાવો. અહીં મિત્રો આપણે સમજીશું કે આકૃતિ મેં દર્શાવી છે, તમે જોઈ શકો છો. કાટકોણ ત્રિકોણ એટલે ABC આ ત્રિકોણ છે જેમાં B કાટખૂણો છે. શું છે? કાટખૂણો. તથા કાટખૂણાની સામેની બાજુ એટલે આ કાટખૂણાની અહીં સામેની બાજુ જે AC છે એનું મધ્યબિંદુ O છે, એટલે આ મધ્યબિંદુ અહીંયા મેં O દર્શાવ્યું છે. શું દર્શાવ્યું? O. તો શિરોબિંદુ ABC થી O કેવી રીતે સમાન અંતરે છે? તો આ O થી આ અંતર અને આ અંતર કેવી રીતે સમાન છે એ આપણે સમજાવવું છે. તો મિત્રો અહીં જો આપણે આ જે ત્રિકોણ છે એને ચતુષ્કોણમાં ફેરવી દઈએ. સામા? ચતુષ્કોણમાં. અને ચતુષ્કોણ જો આપણે એનો બે વિકર્ણો એકબીજાને દુભાગે એવું સાબિત કરીએ અને ચતુષ્કોણ લંબચોરસ છે એવું સાબિત કરીએ તો આપણે કહી શકીએ O થી A, O થી B અને O થી C ત્રણેય સમાન અંતરે હશે. તો લંબચોરસ ચતુષ્કોણ આપણે સાબિત કરવો પડશે. તો આપણે શું કરીશું? તો અહીંયા B થી O છે તો એટલું જ અંતર અહીંયા પાછળ હું લંબાવી દઉં છું. તો એક એવો B થી O અંતર છે. તો એવી જ રીતે આપણે અહીંયા B થી આપણે આગળ એક રેખા લંબાવીએ છીએ. બરાબર? એને દાખલા તરીકે અહીંયા ABC તો અહીંયા D નામ આપી દઈએ. શું નામ આપીશું? D. તો અહીંયા હું લંબાવી દઉં છું. તો દાખલા તરીકે અહીંયા મેં લંબાવી અને O થી D એક રેખાખંડ મેં દોર્યો. BO હતા અને એને થોડીક લંબાવી અને મેં OD બનાવી દીધા. OD એટલે એક રેખાખંડ મેં લંબાવ્યો છે. બરાબર? તો અહીંયા હું લખતો જાઉં છું. બરાબર ધ્યાન આપજો. આકૃતિમાં BO કિરણ તરીકે મેં લંબાવીને D સુધી રેખાખંડને લંબાવેલ છે. હવે જો અહીંયા આપણે દાખલા તરીકે આ રીતે મેં આ BO કિરણને લંબાવી દીધું. BO કિરણને લંબાવી દીધું. ક્યાં સુધી? તો અહીંયા D સુધી. ક્યાં સુધી? D સુધી. હવે અહીં તમે યાદ રાખજો. તો આપણે કહી શકીએ તો BO અને OD બે અંતર સરખું થશે. તો BO બરાબર અહીંયા OD થશે. તમે જુઓ B થી O આ કિરણ દોરી દીધું. અહીંયા આને D નામ આપી દીધું. તો B થી O અને O થી D બે અંતર મિત્રો કેવા થશે? સરખા થશે. બંને સમાન થશે. એટલે B થી O નું અંતર અને O થી B નું અંતર આ બે અંતર મેં સરખા રાખીને અહીંયા D બિંદુ મૂક્યું. શું મૂક્યું? D. હવે તમે જોઈ શકશો કે આપણે અહીંયા C થી આને પણ જોડી શકીએ અને A થી આને પણ જોડી શકીશું. તો અંતર સમાન હોવાથી આપણે એને D સાથે જોડી શકીએ છીએ અને અહીંયા D ને હું C સાથે જોડી શકું છું. બરાબર? તો અહીંયા તમને બે બીજા રેખાખંડ આપણે આવા જોઈ શકીએ છીએ કે આવા બે રેખાખંડ આપણને અહીંયા બીજા મળશે. બરાબર? તો અહીં લખીશું AD અને AC. તો હવે મેં A થી D ને જોડી દીધા અને અહીં C થી મેં D ને જોડી દીધા. તો મને શું મિત્રો મળ્યો? તો અહીંયા મને ABCD એક ચતુષ્કોણ મળી ગયો. તો ચતુષ્કોણ ABCD દોર્યો. બરાબર? અથવા ચતુષ્કોણ આપણે ABCD દોર્યો જે તૈયાર છે. ABCD આપણે ચતુષ્કોણ પહેલા બનાવી દીધો. બરાબર? આપણે શું છે? O થી આ બધા અંતર સરખા સાબિત કરવા છે. તો ચતુષ્કોણની જરૂર હતી એટલે આપણે ત્રિકોણમાંથી શું બનાવી દીધો? ચતુષ્કોણ. એના માટે BO માં એક કિરણ દોર્યું જ્યાં D સુધી લંબાવ્યું અને AD અને CD ને મેં જોડી દીધા અને મેં એક પ્રકારનો ચતુષ્કોણ બનાવી દીધો. હવે મિત્રો આ ચતુષ્કોણના વિકર્ણો કાટખૂણે દુભાગે છે એવું મારે સાબિત કરવું પડશે. તો એના માટે અહીંયા એક વસ્તુ આપી છે. તમે જોઈ શકો છો કે કાટખૂણાની સામેની બાજુનું મધ્યબિંદુ O છે. આ બાબત અહીંયા આપેલી છે. મધ્યબિંદુ કયું છે? O. તો આપણે કહી શકીએ AO અને OC સરખું થાય. તો AO બરાબર
ઓસી. કારણ શું? તો કારણ અહીંયા દર્શાવ્યું છે કે મધ્ય બિંદુ છે. શું છે? મધ્ય બિંદુ છે. માટે આપણે AO બરાબર ઓસી લખી શકીએ. બરાબર. તો અહીંયા જો AO અને ઓસી લખી શકીએ તો આપણે અહીંયા આવું પણ લખી શકીએ કે BO અને OD. અહીંયા AO અને ઓસી થાય તો અહીંયા BO અને OD પણ લખી શકીએ. તો આપણે BO બરાબર OD લખી શકીએ. શાને આધારે? તો આ રચનામાં તમને જોવા મળે છે એને આધારે. આપણે આકૃતિ દોરી એમાં BO અને OD, કારણ કે D આપણે સરખા અંતરે લીધું. B થી O જેટલું અંતર હતું એટલા જ અંતરે આપણે OD લખ્યું. તો આ મધ્યબિંદુ AC નું થયું તો BD નું મધ્યબિંદુ O થયું કે નહીં? તો અહીંયા AC નું મધ્યબિંદુ O છે માટે AO અને OC લખ્યા. તો આ પણ મધ્યબિંદુ BD નું થયું કે નહીં? તો BO અને OD લખી શકાય. બરાબર. તો આવું મિત્રો જ્યારે થાય કે O બિંદુ બંને રેખાખંડનું મધ્યબિંદુ બને, બંને રેખાખંડનું મધ્યબિંદુ બને ત્યારે એવું કહી શકાય આ બંને વિકર્ણો પરસ્પર દુભાગે છે. માટે વિકર્ણો આ BD અને આ વિકર્ણ AC પરસ્પર દુભાગે છે. તો આપણો અહીંયા પ્રથમ મુદ્દો અહીંયા પૂરો થાય છે કે આપણે વિકર્ણો પરસ્પર દુભાગે એવું સાબિત કરવાનું હતું. ઓકે. તો વિકર્ણો પરસ્પર દુભાગે છે એટલે અહીંયા આ ખૂણો કાટખૂણો છે. કયો છે? કાટખૂણો. બરાબર. તો પરસ્પર વિકર્ણ દુભાગતા હોય અને આ જો ખૂણો કાટખૂણો હોય તો આ ચતુષ્કોણ લંબચોરસ બને છે. માટે ચતુષ્કોણ ABCD અહીંયા લંબચોરસ થાય. ઓકે. જો લંબચોરસ થાય તો પછી સમજી લેવાનું કે અહીંયા મધ્યબિંદુ O થી આ A નું અંતર, B નું અંતર, C નું અંતર અને D નું અંતર સરખું હોય છે. બરાબર. તો લંબચોરસમાં આપણે જાણીએ છીએ કે લંબચોરસના વિકર્ણો સરખા માપના, સરખા હોય છે અને પરસ્પર દુભાગે છે. ઓકે. માટે આપણે કહી શકીએ કે BO બરાબર OD, AO બરાબર OC. તો O થી A, B, C સરખા અંતરે હશે. માટે O થી A બિંદુ, B બિંદુ, C બિંદુ સરખા અંતરે છે એવું સાબિત થાય છે. તો મિત્રો આપણે શું કર્યું? તો ત્રિકોણમાંથી ચતુષ્કોણ બનાવ્યો. ચતુષ્કોણના વિકર્ણો એકબીજાને દુભાગે છે એવું સાબિત કર્યું. એને આધારે એ લંબચોરસ છે એવું સાબિત કર્યું. અને પછી આપણે કહી શકીએ લંબચોરસને આધારે કે લંબચોરસના વિકર્ણો પરસ્પર દુભાગે છે અને સરખા માપના હોય છે. તો કેન્દ્રથી અથવા મધ્યબિંદુથી સરખા અંતરે બિંદુ આવેલા હોય છે. આથી O થી A, O થી B અને O થી C, O બિંદુથી આ A, B અને C સરખા અંતરે આવેલા છે એવું આપણે સાબિત કર્યું. ઓકે. તો દાખલામાં તમને ખબર પડી હશે.